હેલો ફ્રેન્ડ્સ, એજ્યુકેશન અપડેટ ચેનલમાં હું આશીષ વાઘેલા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આવનારી જે વિદ્યુત સહાયક જુનિયર અસિસ્ટન્ટ PGVCL દ્વારા લેવાય છે એક્ઝામ ફ્રેન્ડ્સ, એની માટેના ખૂબ જ અગત્યના પ્રશ્નો છે મિત્રો, એ કાઢવાનો પ્રયત્ન કર્યો છે. જોઈએ પહેલો પ્રશ્ન, DRDOનો સાયન્ટિસ્ટ ઓફ ધ યર એવોર્ડ કોને એનાયત કરાયો? મિત્રો, પહેલી વાત તો ખાસ યાદ રાખજો, જે હાલમાં મિત્રો જે એવોર્ડ મળેલા છે તાજેતરમાં, એ આપણે ખાસ યાદ રાખવાના છે. જે પૂછાશે જ મિત્રો, એક એવોર્ડ પૂછાય છે, તમે જોઈ લેજો મિત્રો. UGVCL, MGVCL અને લાસ્ટમાં DGVCL લેવાની, એમાં એક એવોર્ડ એને હંમેશા પૂછ્યો છે. તો આપણે એવોર્ડ બધા પાકા કરી લેવાના છે. તો DRDOને સાયન્ટિસ્ટ ઓફ ધ યર એવોર્ડ કોને એનાયત કરાયો? હેમંત કુમાર પાંડેને છે DRDOનો સાયન્ટિસ્ટ ઓફ ધ યર એવોર્ડ એનાયત કરાયો છે. પછી એક મિત્રો એક બીજો એવોર્ડ છે એમિનન્ટ એન્જિનિયર એવોર્ડ. એમિનન્ટ એન્જિનિયર એવોર્ડ કોને મળ્યો? તો એમિનન્ટ એન્જિનિયર એવોર્ડ છે મિત્રો, એ કોને મળ્યો એ પણ આપણને ખબર હોવી જોઈએ. કોને મળ્યો છે ફ્રેન્ડ્સ? તે મિત્રો વિનોદ કુમાર યાદવને મળેલ છે. કોને મળેલ છે? વિનોદ કુમાર યાદવને. ખાસ યાદ રાખજો, સાયન્ટિસ્ટ ઓફ ધ યર એવોર્ડ હેમંત કુમાર પાંડે આવશે અને એમિનન્ટ એન્જિનિયર એવોર્ડ કોને આવશે મિત્રો? વિનોદ કુમાર યાદવ. અને બીજો તાનસેન એવોર્ડ કોને મળ્યો? તો સતીશ વ્યાસ છે મિત્રો, તાનસેન એવોર્ડ મળેલો છે. 3 એવોર્ડ યાદ રાખવાના છે. એમિનન્ટ એન્જિનિયર એવોર્ડ વિનોદ કુમાર યાદવ, સાયન્ટિસ્ટ ઓફ ધ યર એવોર્ડ હેમંત કુમાર પાંડે અને મિત્રો તાનસેન એવોર્ડ કોને મળ્યો છે તાજેતરમાં? તો તાનસેન એવોર્ડ મળ્યો છે કોને મળ્યો છે? સતીશ વ્યાસને. કોને મળેલ છે? સતીશ વ્યાસ. સાયન્ટિસ્ટ ઓફ ધ યર એવોર્ડ હેમંત પાંડે. બીજો પ્રશ્ન જોઈએ, ડૉક્ટર નરેન્દ્ર દાભોલકર મેમોરિયલ એવોર્ડ કોને એનાયત કરાયો? તો ડૉક્ટર નરેન્દ્ર દાભોલકર મેમોરિયલ એવોર્ડ છે મિત્રો, કે વીરમણીને એનાયત કરેલ છે. કોને? કે વીરમણીને છે મિત્રો એનાયત કરાયો છે. નરેન્દ્ર દાભોલકર મેમોરિયલ એવોર્ડ કે વીરમણીને એનાયત કરાયેલો છે. ત્રીજો પ્રશ્ન જોઈએ, ભારતનું પોતાનું પ્રથમ ડિજિટલ એસેટ મેનેજમેન્ટ પ્લેટફોર્મ ડીજીબોક્સ તાજેતરમાં કોણે લોન્ચ કર્યું? તો મિત્રો નીતિ આયોગના CEO છે અમિતાભ કાંત, એને મિત્રો ભારતનું સૌપ્રથમ ડિજિટલ એસેટ મેનેજમેન્ટ પ્લેટફોર્મ ડીજીબોક્સ છે તાજેતરમાં લોન્ચ કર્યું છે. તો ખાસ યાદ રાખવાનું છે, ડીજીબોક્સ આવે પ્લેટફોર્મ એટલે આપણને અમિતાભ કાંત યાદ આવવા જોઈએ, જે નીતિ આયોગના નેશનલ ઇન્સ્ટિટ્યુશન ફોર ટ્રાન્સફોર્મિંગ ઇન્ડિયા એના મિત્રો શું છે? CEO છે. તો ખાસ યાદ રાખજો, નીતિ આયોગના અધ્યક્ષ કોણ હોય છે? તો કે વડાપ્રધાન હોય છે. આપણા હાલના વડાપ્રધાન છે નરેન્દ્ર દામોદર દાસ મોદી. અને મિત્રો નીતિ આયોગ છે એ પહેલાં આયોજન પંચ તરીકે ઓળખાતું હતું, જે મિત્રોની સ્થાપના 15 માર્ચ 1950ના રોજ થઈ હતી, એ પણ આપણને ખબર હોવી જોઈએ. ચોથો પ્રશ્ન, લદ્દાખમાં તાજેતરમાં નિર્માણ પામેલ હવામાનશાસ્ત્ર કેન્દ્ર કેટલા મીટરની ઊંચાઈ પર બનાવવામાં આવેલ છે મિત્રો? તો આપણને અહીં ખબર પડવી જોઈએ, હવામાનશાસ્ત્ર કેન્દ્ર છે હમણાં બનાવવામાં આવ્યું છે. ક્યાં? તો કે લદ્દાખમાં. લદ્દાખમાં લેફ્ટનન્ટ ગવર્નર કોણ છે? કે માથુર છે. કોણ છે મિત્રો? એ કે માથુર છે, એ લેફ્ટનન્ટ ગવર્નર છે લદ્દાખના. અને મિત્રો ત્યાં હવામાનશાસ્ત્ર કેન્દ્ર બનાવવામાં આવેલ છે. તેની મિત્રો મીટરમાં ઊંચાઈ પૂછેલી છે, તો 3500 મીટર ઊંચાઈ હવામાનશાસ્ત્ર કેન્દ્ર છે એ બનાવવામાં આવેલ છે. ક્યાં? લદ્દાખમાં. પાંચમો પ્રશ્ન, કયા ભારતીય ક્રિકેટરને તાજેતરમાં ઓસ્ટ્રેલિયન ક્રિકેટ બોર્ડે પ્રખ્યાત જોની મુલાગ મેડલ આપીને સન્માનિત કર્યા છે? કયા ભારતીય ક્રિકેટરને? જે મિત્રો ઓસ્ટ્રેલિયા સામે મેચ હતી એની અંદર અજિંક્ય રહાણે છે મિત્રો મેન ઓફ ધ મેચ હતા, અને એવી રીતે મેન ઓફ ધ મેચ બને ત્યારે જાહેરાત કરી છે ઓસ્ટ્રેલિયાએ કે એને જોની મુલાગ એવોર્ડ આપવો છે, મેન ઓફ ધ મેચ બને એને. એના માટે ભારતીય ક્રિકેટર છે તાજેતરમાં ઓસ્ટ્રેલિયન ક્રિકેટ બોર્ડે છે પ્રખ્યાત જોની મુલાગ મેડલ આપીને સન્માનિત કરાયા છે, અથવા જોની મુલાગ એવોર્ડ પણ કહો અને મેડલ પણ કહો, કેમ કે ક્રિકેટની રમત છે એના માટે મેડલ જ છે. એટલે ઇકોને મળેલ છે? અજિંક્ય રહાણેને મળેલ છે. અજિંક્ય રહાણે. ખાસ યાદ રાખવાનું છે ફ્રેન્ડ્સ, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે, એવા પ્રશ્નો કવર કરવાનો પ્રયત્ન કર્યો છે ફ્રેન્ડ્સ. છઠ્ઠો પ્રશ્ન, કયા દેશમાં તાજેતરમાં યોજાયેલ વ્યક્તિગત રેસલિંગ વર્લ્ડ કપમાં ભારતીય મહિલા કુસ્તીબાજ અંશુ મલિકે સિલ્વર મેડલ જીત્યો? પહેલી વાત તો અહીં આપણને ખબર પડી જવી જોઈએ કે અંશુ મલિક છે એ કઈ રમત સાથે સંકળાયેલ છે? તો અંશુ મલિક છે તે કુસ્તીની રમત સાથે સંકળાયેલ છે. કઈ રમત સાથે મિત્રો? તો અંશુ મલિક છે એ કુસ્તીની રમત સાથે સંકળાયેલો છે, અને હાલમાં મિત્રો એને છે સિલ્વર મેડલ જીત્યો છે. તો કે જોઈએ
તો વ્યક્તિગત રેસલિંગ વર્લ્ડ કપમાં મિત્રો ભારતીય મહિલા કુસ્તીબાજ અંશુ મલિકે સિલ્વર મેડલ જીત્યો છે. તો એ મિત્રો છે આ ક્યાં યોજાઈ હતી? આ જે વ્યક્તિગત રેસલિંગ વર્લ્ડ કપ છે ક્યાં યોજાનો હતો મિત્રો? તો સર્બિયા. અને નોવાક યોકોવિચ છે એ ક્યાંનો છે? તો સર્બિયાનો જ છે મિત્રો, એ પણ ખબર હોવી જોઈએ. અને આ વ્યક્તિગત રેસલિંગ વર્લ્ડ કપ છે એ ક્યાં યોજાયો હતો? તો સર્બિયા ખાતે યોજાયો હતો. 7મો પ્રશ્ન, કઈ સંસ્થાની મદદથી પુરાતત્વ ખાતા દ્વારા સોમનાથ મંદિરની આસપાસ કરાયેલ સંશોધનનો રિપોર્ટ સોમનાથ ટ્રસ્ટને સોંપાયો? એટલે કઈ સંસ્થાની મદદથી પુરાતત્વ ખાતા દ્વારા, એટલે પુરાતત્વ ખાતું હતું અને સાથે બીજી પણ એક સંસ્થા હતી, એના દ્વારા સોમનાથ મંદિરની આસપાસ કરાયેલ સંશોધનનો રિપોર્ટ સોમનાથ ટ્રસ્ટને સોંપાયો. તો પુરાતત્વ ખાતા સાથે હતું મિત્રો IIT ગાંધીનગર. કઈ હતી સંસ્થા? IIT ગાંધીનગર. 8મો પ્રશ્ન, દેશની કેટલામી કિસાન ટ્રેનને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તાજેતરમાં લીલી ઝંડી બતાવી રવાના કરી છે મિત્રો? તો દેશની 100મી કિસાન ટ્રેન છે મિત્રો. રાષ્ટ્રીય કિસાન દિવસ ક્યારે ઉજવવામાં આવે પણ ખબર હોય છે? 23 ડિસેમ્બર. રાષ્ટ્રીય કિસાન દિવસ ચૌધરી ચરણસિંહજીની યાદમાં 23 ડિસેમ્બરના રોજ રાષ્ટ્રીય કિસાન દિવસ મનાવવામાં આવે છે. અને મિત્રો અહીં એ પણ ખબર હોવી જોઈએ કે કિસાન ટ્રેન છે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ હાલમાં એક લીલી ઝંડી બતાવી એ 100મી કિસાન ટ્રેન હતી. અને મિત્રો આ જે ટ્રેન છે એ કઈ જગ્યાએથી કઈ જગ્યા વચ્ચે દોડશે એ પણ ખબર હોવી જોઈએ. તો આ ટ્રેન છે મિત્રો જે કિસાન ટ્રેન 100 નંબરની ટ્રેન એ મિત્રો મહારાષ્ટ્રના સંગોલીથી પશ્ચિમ બંગાળના શાલીમોર વચ્ચે દોડશે. બેમાં સ આવે છે મિત્રો, ખાસ યાદ રાખો. મહારાષ્ટ્રના સંગોલીથી પશ્ચિમ બંગાળના શાલીમોર વચ્ચે દોડશે. મહારાષ્ટ્રના મુખ્યમંત્રી કોણ છે મિત્રો? ગોવિંદ ફડણવીસ છે. જ્યારે પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી છે મમતા બેનર્જી, એ પણ ખબર હોવી જોઈએ. મહારાષ્ટ્રની રાજધાની છે મુંબઈ, પશ્ચિમ બંગાળની રાજધાની છે કોલકાતા. 9મો પ્રશ્ન જોઈએ, ભારતમાં ન્યુમોનિયાની પહેલી સ્વદેશી વેક્સિન કઈ સંસ્થાએ તૈયાર કરી? તો મિત્રો ન્યુમોનિયા છે એ કેને લગતો રોગ છે? તો મિત્રો ન્યુમોનિયા છે એ ક્યાંથી થાય છે? વાયરસથી થાય, બેક્ટેરિયાથી થાય? તે પણ પહેલાં ખબર હોવી જોઈએ આપણને. વાયરસથી કયા કયા રોગો થાય છે, બેક્ટેરિયાથી કયા કયા રોગો થાય છે, પ્રજીવથી કયા કયા રોગો થાય છે? મિત્રો આપણે એની ચર્ચા કરીએ તો વાયરસથી કયા કયા રોગો થાય? વાયરસથી મિત્રો થાય અછબડા થાય, ઓરી થાય, શરદી થાય, શીતળા થાય, પોલિયો થાય અને કમળો થાય મિત્રો. આ વાયરસથી રોગ થાય. અને મિત્રો બેક્ટેરિયાથી કયા કયા રોગો થાય? તો બેક્ટેરિયાથી ધનુર થાય, ડિફ્થેરિયા થાય, કોલેરા થાય, ટાઇફોઇડ થાય, ન્યુમોનિયા થાય અને ક્ષય થાય મિત્રો. ક્યાંથી મિત્રો? બેક્ટેરિયાથી. ન્યુમોનિયા અંદર આવી ગયું છે. ન્યુમોનિયા ક્યાંથી થશે મિત્રો? બેક્ટેરિયાથી થશે. તો મિત્રો પ્રજીવથી કયા કયા રોગો થાય? તો પ્રજીવથી પાયોરિયા થાય, કાલા આઝાર થાય, મેલેરિયા થાય, મરડો થાય. મિત્રો પ્રજીવથી રોગ થાય બધા. તો મિત્રો અહીં ઘણી વખત પરીક્ષામાં એમ પણ પૂછાઈ જતું હોય છે, નીચેનામાંથી કયો રોગ બેક્ટેરિયાથી થતો નથી? નીચેનામાંથી કયો રોગ વાયરસથી થતો નથી? તો મિત્રો આપણને ખબર હોય કેટલા રોગો વાયરસથી થાય, એટલા રોગો બેક્ટેરિયા થાય, તો આપણે તરત આનો આન્સર આપી શકીએ છીએ મિત્રો. તો અહીં ન્યુમોનિયાની વાત થયેલી છે. ભારતમાં ન્યુમોનિયાની પહેલાં ખબર હોવી જોઈએ ન્યુમોનિયાથી બેક્ટેરિયા થાય છે. ભારતમાં ન્યુમોનિયાની પહેલી સ્વદેશી વેક્સિન કઈ સંસ્થાએ તૈયાર કરી? તો ન્યુમોનિયાની પહેલી સ્વદેશી વેક્સિન છે ફ્રેન્ડ્સ એ સિરમ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડિયાએ તૈયાર કરેલ છે. કોણે? સિરમ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડિયાએ છે. સિરમ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડિયાએ ન્યુમોનિયા રસીની છે મિત્રો. ન્યુમોનિયાની પહેલી સ્વદેશી વેક્સિન છે એ સંસ્થાએ તૈયાર કરી છે. કોણે? સિરમ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડિયાએ. 10મો પ્રશ્ન જોઈએ, કયા રાજ્યની સરકારે સંસ્કૃત શાળાઓ અને સરકારી મદ્રેસાઓ બંધ કરવા અંગેનું બિલ ત્યાંની વિધાનસભામાં રજૂ કર્યું? કયા રાજ્યની સરકારે સંસ્કૃત શાળાઓ અને સરકારી મદ્રેસાઓ બંધ કરવા અંગેનું બિલ ત્યાંની વિધાનસભામાં રજૂ કર્યું? તો મિત્રો એ સરકાર છે આસામ સરકાર. કઈ? અને મિત્રો અસમની રાજધાની છે દિસપુર, એ પણ ખબર હોવી જોઈએ. તો એ રાજ્ય સરકાર છે અસમની. એ સરકારે મિત્રો સંસ્કૃત શાળાઓ અને સરકારી મદ્રેસાઓ બંધ કરવા અંગેનું બિલ ત્યાંની વિધાનસભામાં રજૂ કર્યું છે. 11મો પ્રશ્ન, ભારતના કયા શહેરી વાઇનરીઝને GI ટેગ મળ્યો? ભારતના કયા શહેરી વાઇનરીઝને GI ટેગ મળ્યો? તો મિત્રો એ છે GI ટેગ મળેલો છે એ નાસિકને. મિત્રો ગુજરાતમાં સૌપ્રથમ GI ટેગ મળ્યો હોય તો 2007માં સૌપ્રથમ સંખેડાનું ફર્નિચર છે ને એને GI ટેગ મળ્યો હતો. 2007માં સૌપ્રથમ ક્યાંનું ફર્નિચર મિત્રો? સંખેડાના ફર્નિચરને છે GI ટેગ મળ્યો હતો. તે પણ ખબર હોવી જોઈએ. અને મિત્રો હમણાં છે એ વાઇનરીઝને GI ટેગ મળ્યો છે એ કયા શહેરમાં છે મિત્રો? નાસિક શહેરની વાઇનરીઝને GI ટેગ મળેલો છે. 12મો પ્રશ્ન, ગ્રીન એનર્જી અંતર્ગત ઇન્ટરસિટી ઇલેક્ટ્રિક બસ શરૂ કરનાર દેશનું પ્રથમ રાજ્ય કયું બનશે?
તો ગ્રીન એનર્જી અંતર્ગત ઇન્ટરસિટી ઇલેક્ટ્રિક બસ શરૂ કરનાર દેશનું પ્રથમ રાજ્ય બનશે મિત્રો ગુજરાત. કયું છે મિત્રો? ગુજરાત રાજ્ય. ગ્રીન એનર્જી અંતર્ગત ઇન્ટરસિટી ઇલેક્ટ્રિક બસ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે મિત્રો, ખાસ યાદ રાખજો. ઇન્ટરસિટી ઇલેક્ટ્રિક બસ છે એ શરૂ કરનાર દેશનું પ્રથમ રાજ્ય છે ગુજરાત. 13મો પ્રશ્ન, તાજેતરમાં કઈ રાજ્ય સરકારે સોલાર પાવર પોલિસી 2021ની જાહેરાત કરી છે? તો સોલાર પાવર પોલિસી 2021ની જાહેરાત મિત્રો તાજેતરમાં કરી છે એ સરકાર છે મિત્રો ગુજરાત સરકાર, ગુજરાત ગવર્મેન્ટ. 14મો પ્રશ્ન, જાણીતા નૃત્ય આયોજક કોણ છે મિત્રો? જાણીતા નૃત્ય આયોજક છે સુનિલ કોઠારી. પરીક્ષામાં ડાયરેક્ટ પણ પૂછાઈ શકે છે મિત્રો. સુનિલ કોઠારી છે કયા વ્યવસાય સાથે સંકળાયેલ છે મિત્રો? તો નૃત્ય આયોજક છે. શું છે? નૃત્ય આયોજક. સુનિલ કોઠારીનું તાજેતરમાં નિધન થઈ ગયું છે. તો સુનિલ કોઠારી છે મિત્રો જે નૃત્ય આયોજક છે અને પદ્મશ્રી ક્યારે આપવામાં આવ્યો હતો? મિત્રો નૃત્ય આયોજક સુનિલ કોઠારી છે અને પદ્મશ્રી 2001માં આપવામાં આવ્યો હતો. ક્યારે આપવામાં આવ્યો હતો? 2001માં આપવામાં આવ્યો હતો. 15મો પ્રશ્ન જોઈએ, ભારતના કયા શહેરમાં રોબોટિક ગેલેરી સાથે દેશનું સૌથી મોટું એક્વેરિયમ બનશે? ભારતના કયા શહેરમાં રોબોટિક ગેલેરી સાથે દેશનું સૌથી મોટું એક્વેરિયમ બનશે? તો રોબોટિક ગેલેરી સાથે દેશનું સૌથી મોટું એક્વેરિયમ બનશે અમદાવાદની અંદર. ક્યાં બનશે મિત્રો? અમદાવાદ. જે મિત્રો ગુજરાતની આર્થિક રાજધાની છે. કેવી છે? શબ્દ સાંભળજો ફ્રેન્ડ્સ. ગુજરાતની આર્થિક રાજધાની અમદાવાદ છે, જ્યારે ગુજરાતની રાજધાની છે ગાંધીનગર છે. અને અમદાવાદની અંદર આર્થિક રાજધાની અમદાવાદની અંદર રોબોટિક ગેલેરી છે એ બનવાની છે મિત્રો. દેશનું સૌથી મોટું એક્વેરિયમ બનશે રોબોટ ગેલેરી છે સાથે મિત્રો. તો ક્યાં બનશે? અમદાવાદની અંદર. 16મો પ્રશ્ન, કઈ કંપનીએ 3D પ્રિન્ટિંગ તકનીકનો ઉપયોગ કરીને દેશની પ્રથમ ઇમારત બનાવી? તો એ કંપની છે મિત્રો લાર્સન એન્ડ ટુબ્રો એટલે કે L&T કંપની. એ કંપનીએ 3D પ્રિન્ટિંગ તકનીકનો ઉપયોગ કરીને દેશની પ્રથમ ઇમારત બનાવી છે. 17મો પ્રશ્ન, સેન્ટર ફોર ઇકોનોમિક એન્ડ બિઝનેસ રિસર્ચ મુજબ વર્ષ 2025 સુધીમાં બ્રિટનને પાછળ રાખીને ભારત કેટલામા ક્રમાંકની સૌથી મોટી અર્થવ્યવસ્થા બની જશે મિત્રો? તો સેન્ટર ફોર ઇકોનોમિક એન્ડ બિઝનેસ રિસર્ચ અનુસાર મિત્રો 2025 સુધીમાં બ્રિટનને પાછળ રાખીને ભારત દેશની છે મિત્રો એ 5મી મોટી અર્થવ્યવસ્થા બની જશે મિત્રો. વિશ્વની કેટલામી મિત્રો? સૌથી મોટી અર્થવ્યવસ્થા બની જશે. કેટલામી? 5મી. 18મો પ્રશ્ન, કઈ રાજ્ય સરકારે મોબાઈલ એપ અને વેબ પોર્ટલ PR ઇનસાઇટ મિત્રો વેબ પોર્ટલ છે અને મોબાઈલ એપ્લિકેશન પણ છે, નામ છે PR ઇનસાઇટ, કોણે લોન્ચ કરી છે મિત્રો? કઈ રાજ્ય સરકારે લોન્ચ કરી છે મિત્રો? તો પંજાબ રાજ્ય સરકારે લોન્ચ કરેલી છે. ખાસ યાદ રાખો PR ઇનસાઇટ છે પંજાબ સરકારે છે મિત્રો એ લોન્ચ કરી છે, જે મોબાઈલ એપ છે અને વેબ પોર્ટલ છે. 19મો પ્રશ્ન, BCCI તરફથી મેચ ફી રૂપે અપાતી કમાણીમાં વર્ષ 2020માં સૌથી વધારે કમાણી કરવાવાળો ખેલાડી કોણ બન્યો મિત્રો? તો BCCI તરફથી મેચ ફી રૂપે અપાતી કમાણીમાં વર્ષ 2020માં સૌથી વધારે કમાણી કરવાવાળો ખેલાડી છે મિત્રો જસપ્રીત બુમરાહ છે. કોણ છે મિત્રો? જસપ્રીત બુમરાહ એ સૌથી વધારે કમાણી કરવાવાળો ખેલાડી છે મિત્રો. BCCI તરફથી મેચ ફી રૂપે અપાતી કમાણીમાં મિત્રો ખાસ યાદ રાખજો 2020માં જસપ્રીત બુમરાહે છે સૌથી વધારે કમાણી કરી છે. 20મો પ્રશ્ન, રાજ્યના મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીએ વર્ચ્યુઅલ માધ્યમથી ક્યાંથી અટલ સેવા શટલ આરોગ્ય રથનો શુભારંભ કરાવ્યો? ખાસ શબ્દ યાદ રાખો મિત્રો, અટલ સેવા શટલ આરોગ્ય રથનો શુભારંભ કરાવ્યો છે વલસાડ જિલ્લાના ધરમપુર ખાતેથી. ક્યાંથી? વલસાડ જિલ્લાના ધરમપુર ખાતેથી. 21મો પ્રશ્ન, તાજેતરમાં કઈ રાજ્ય સરકારે ધર્મ સ્વાતંત્ર્ય ખરડો 2020 નામે લવ જેહાદ વિરોધી કાયદો ઘડ્યો મિત્રો? તો એ રાજ્ય સરકાર છે મિત્રો મધ્યપ્રદેશ રાજ્ય સરકારે ધર્મ સ્વાતંત્ર્ય ખરડો 2020ના નામે લવ જેહાદ વિરોધી કાયદો છે એ ઘડ્યો છે. કઈ સરકારે? મધ્યપ્રદેશ સરકારે. 22મો પ્રશ્ન, દેવેન્દ્ર ફડણવીસે તાજેતરમાં વિમોચન કરેલ અયોધ્યા નામના પુસ્તકના લેખક જણાવો મિત્રો? તો દેવેન્દ્ર ફડણવીસ છે મિત્રો એ હમણાં મિત્રો મારે ગોવિંદ ફડણવીસ બોલાઈ ગયું હતું મહારાષ્ટ્રના મુખ્યમંત્રી, સોરી ફ્રેન્ડ્સ. તો ત્યાં આવશે દેવેન્દ્ર ફડણવીસ, ટૂંકા ફડણવીસ તો આવતું હતું મને ખાસ યાદ હતું ફ્રેન્ડ્સ. દેવેન્દ્ર ફડણવીસ છે તે મહારાષ્ટ્રના મુખ્યમંત્રી છે મિત્રો અને એને એક પુસ્તક વિમોચન કર્યું છે જેનું નામ છે અયોધ્યા. આ પુસ્તકના લેખક કોણ છે મિત્રો? તો માધવ ભંડારી છે. કોણ છે મિત્રો? માધવ ભંડારી છે અયોધ્યા નામના પુસ્તકના
લેખક છે અને વિમોચન કોણે કર્યું છે? દેવેન્દ્ર ફડણવીસ. 23નો પ્રશ્ન, ઓહ મિઝોરમ પુસ્તક વર્ચ્યુઅલ રીતે કોણે રિલીઝ કર્યું? ઓહ મિઝોરમ પુસ્તક છે એ વર્ચ્યુઅલ રીતે વેંકૈયા નાયડુ છે મિત્રો, એને રિલીઝ કર્યું છે. અને વેંકૈયા નાયડુ ખબર છે મિત્રો, જે આપણા ઉપરાષ્ટ્રપતિ છે, રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ છે. ઓહ મિઝોરમ પુસ્તક વર્ચ્યુઅલ રીતે કોણે રિલીઝ કર્યું છે? વેંકૈયા નાયડુએ. 24નો પ્રશ્ન, કેન્દ્રીય કેબિનેટે ડીટીએચ સેવાઓમાં કેટલા ટકા એફડીઆઈને મંજૂરી આપી? કેન્દ્રીય કેબિનેટે ડીટીએચ સેવાઓમાં કેટલા ટકા એફડીઆઈને મંજૂરી આપી છે મિત્રો? તો 100% મંજૂરી આપી છે. અને મિત્રો ડીટીએચનું ફૂલ ફોર્મ ડાયરેક્ટ ટુ હોમ થશે, એ પણ ખબર હોવી જોઈએ. એફડીઆઈ એટલે ફોરેન ડાયરેક્ટ ઇન્વેસ્ટમેન્ટ થશે. કેન્દ્રીય કેબિનેટ ડીટીએચ સેવાઓમાં 100% એફડીઆઈને મંજૂરી આપી છે. 25નો પ્રશ્ન, ભારત અને વિયેતનામનું નૌકાસૈન્ય કયા સ્થળે 2 દિવસની પેસેજ કવાયતનું આયોજન કરશે મિત્રો? તો પરીક્ષામાં ડાયરેક્ટ પૂછાઈ જાય મિત્રો. પેસેજ કવાયત છે કયા 2 દેશો વચ્ચે થાય છે? તો ભારત અને વિયેતનામ. ભારત અને વિયેતનામ વચ્ચે છે મિત્રો પેસેજ કવાયત થાય છે. તો મિત્રો વિયેના એ શું છે ખબર ભાઈ? વિયેના કોમેન્ટ બોક્સમાં જણાવજો. ઓસ્ટ્રેલિયા મિત્રો છે ને, ઓસ્ટ્રેલિયા એની રાજધાની કેનબરા છે. ઓસ્ટ્રેલિયાની રાજધાની કેનબરા છે અને ઓસ્ટ્રિયાની રાજધાની વિયેના છે મિત્રો. કહી દઉં છું, કોમેન્ટ કરવાની જરૂર નથી ફ્રેન્ડ્સ, કહી દીધેલું છે તમને કે ઓસ્ટ્રેલિયા છે એની રાજધાની કેનબરા છે અને ઓસ્ટ્રિયાની રાજધાની વિયેના છે. કઈ છે? અને અહીં મિત્રો વિયેતનામ આપેલું છે. તો આવું મિત્રો ખબર હોય, વિયેતનામ દેશ છે જ્યારે વિયેના છે એ ઓસ્ટ્રિયાની રાજધાની છે. ભારત અને વિયેતનામનું નૌકા સૈન્ય કયા સ્થળે 2 દિવસીય પેસેજ કવાયતનું આયોજન કરશે? તો દક્ષિણ ચીની સમુદ્રની અંદર. ક્યાં? દક્ષિણ ચીની સમુદ્રની અંદર. અને પેસેજ કવાયત આવે એટલે મિત્રો ભારત અને વિયેતનામ યાદ આવવું જોઈએ. 26નો પ્રશ્ન, ભારતનું પ્રથમ મોસ ગાર્ડન કયા રાજ્યમાં શરૂ કરવામાં આવ્યું છે? મોસ ગાર્ડન એટલે મિત્રો શેવાળ ગાર્ડન, શેવાળ બગીચો. ભારતનું પ્રથમ મોસ ગાર્ડન છે મિત્રો એ ઉત્તરાખંડ રાજ્યમાં શરૂ કરવામાં આવ્યું છે. ક્યાં શરૂ કરવામાં આવ્યું છે? ઉત્તરાખંડ રાજ્યમાં. 27નો પ્રશ્ન, કયા દેશની સ્ટ્રીટ ફૂડ હોકર સંસ્કૃતિને યુનેસ્કોની માન્યતા મળી છે? કયા દેશની સ્ટ્રીટ ફૂડ હોકર સંસ્કૃતિને યુનેસ્કો દેશની માન્યતા મળી છે? તો મિત્રો એ છે સિંગાપોર. 28નો પ્રશ્ન, કયા રાજ્ય સરકારે એક વિશેષ અભિયાન વરાસત શરૂ કર્યું છે મિત્રો? તો એક વિશેષ અભિયાન છે વરાસત છે મિત્રો ઉત્તર પ્રદેશ રાજ્ય સરકારે શરૂ કર્યું છે. કઈ રાજ્ય સરકારે? ઉત્તર પ્રદેશ રાજ્ય સરકાર. ઉત્તર પ્રદેશની રાજધાની કઈ છે મિત્રો? ઉત્તર પ્રદેશની રાજધાની છે મિત્રો લખનઉ. કઈ છે મિત્રો? લખનઉ. ખાસ યાદ રાખજો. તો મિત્રો વરાસત જે અભિયાન છે એ શરૂ કર્યું છે ઉત્તર પ્રદેશે. કોણે? ઉત્તર પ્રદેશે. 29નો પ્રશ્ન છે, ભારત ઇન્ડોનેશિયા વચ્ચે કોર્પેટ્સની કેટલામી આવૃત્તિ યોજાય? તો મિત્રો કોર્પેટ્સ આવૃત્તિ છે કયા 2 દેશો વચ્ચેની છે મિત્રો? તો ભારત અને ઇન્ડોનેશિયા વચ્ચેની છે. અને કેટલામી આવૃત્તિ હતી મિત્રો? તો 35મી આવૃત્તિ હતી. કેટલામી? 35મી. 30નો પ્રશ્ન, કેન્દ્રીય પેટ્રોલિયમ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાને કયા રાજ્યના ઉત્તર 24 પરગણા જિલ્લામાં તેલ અને ગેસ ઉત્પાદન ફિલ્ડ દેશને સમર્પિત કર્યું? તો કેન્દ્રીય પેટ્રોલિયમ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાને કયા રાજ્યના ઉત્તર 24 પરગણા જિલ્લામાં તેલ અને ગેસ ઉત્પાદન ફિલ્ડ દેશને સમર્પિત કર્યું છે મિત્રો? તો પશ્ચિમ બંગાળ રાજ્યની અંદર મિત્રો. જો તમને મિત્રો આ 30 પ્રશ્નો ગમ્યા હોય તો ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો ફ્રેન્ડ્સ, જેથી તમને આવનારી અપડેટ સમયસર મળતી રહે. જો મિત્રો તમે જો આવો વિડીયો છે કરંટનો હજી લાવવા ઈચ્છતા હો ફ્રેન્ડ્સ તો કમેન્ટમાં જરૂર જણાવશો ફ્રેન્ડ્સ, જેથી અમને ઉત્સાહ છે મળી રહે. થેન્ક યુ ફ્રેન્ડ્સ.